નવા પ્રમુખની વરણી જાગૃતિબહેન સામે પસાર થઈ અવિશ્વાસની દરખાસ્ત અલકાબહેન પટેલ બન્યા બહુમતીથી પ્રમુખ 44માંથી 35 મતને મળી બહુમતી પાટણ નગરપાલિકાના પ્રમુખ જાગૃતિબહેન પટેલ સામે કોંગ્રેસ પક્ષના સુધરાઈ સભ્ય દ્વારા અવિશ્વાસની દરખાસ્ત પસાર કરવામાં આવી હતી જેથી તેમણે પ્રમુખના હોદ્દા પરથી હટાવી પાટણ પ્રાંત અધિકારીની અધ્યક્ષતામાં નવા પ્રમુખની ચૂંટણી યોજવામાં આવી અને પાલિકામાં ચૂંટાયેલા 44 સુધરાઈ સભ્યો સહિત કોંગ્રેસના પ્રદેશ ચૂંટણી અધ્યક્ષ બાલુભાઈ પટેલની ઉપસ્થિતિમાં નવા પ્રમુખ માટે અલકાબહેન પટેલનું નામ જાહેર કરાયું તો અલકાબહેનને પોતાના નામ જાહેર થતાં જ ખુશી વ્યક્ત કરી અને પાલિકાના પ્રમુખ તરીકેનો ચાર્જ સંભાળ્યો એટલું જ નહીં ચાર્જ સંભાળતાની સાથે તેઓએ શહેરના વિકાસ માટેના કામો કરવાની આશા પણ વ્યક્ત કરી હતી તમામ કોંગ્રેસમાંથી ને અને મારા તમામ 35 સભ્યોને હું સાથે મળીને કામ કરીશ સાથે મળીને બધું કામ રાખીશ ને બધાનો તો આ ચૂંટણી પહેલા પ્રદેશ ચૂંટણી નિરીક્ષક બાલુભાઈએ તમામ સુધરાઈ સભ્યો સાથે બેઠક કરી હતી અને નગરપાલિકાના તમામ વિવાદોનો અંત લાવી તમામ સભ્યો સાથે સમાધાન સાધવાનો પણ પ્રયાસ કર્યો હતો ભાજપે એટલા બધા પ્રયત્નો કર્યા છે કોંગ્રેસના સભ્યોને લાલચ આપવા ફોડવા તોડવા વેરવિખેર કરવા વગેરે પણ મારે ગૌરવ સાથે કહેવું જોઈએ આનંદ સાથે કહેવું જોઈએ કે કોંગ્રેસના ચૂંટાયેલા 35 સભ્યોએ આજે અલકાબહેનની તરફેણમાં મતદાન કરીને એકતાનો એક મોટો ટંકાર કરેલો છે કોંગ્રેસ સત્તામાં છે છતાં કોંગ્રેસના બે જૂથો સામસામે આવી વિકાસના કામોમાં રોડા નાખે છે અને તેથી જ શહેરમાં કોંગ્રેસની છબી ખરડાઈ છે ત્યારે હવે નવા પ્રમુખ વિવાદોના વંટોળ વચ્ચે કેવી રીતે કરશે શહેરનો વિકાસ એ તો આવનારો સમય જ બતાવશે જયદેવ દવે ઈટીવી ન્યૂઝ પાટણ